प्रकारना कॉन्फ़िगरेशन આવશે DL અને RS RS અને DL જે અહીંયા આપણે RS અને DL વિશે જોઈશું આ પહેલા આપણે જીઓમેટ્રિકલ આઇસોમર ભૌમિતિક સંઘટકતા એમના આલ્કેન હોય સંયોજનિક સેન્ટર EZ ને આ બધું આપણે સિસ ટ્રાન્સ વિશે આગળ જોયું છે હવે એ જ રીતે આગળ આપણે આજે RS DL ઇનેન્ચોમર્સ ડાયસ્ટીરિયોમર્સ આઇડેન્ટિકલ આ બધી વસ્તુ જોવાની છે તો રેક્ટસ आरएस विन्यास में आर नो मतलब था रेक्टस रेक्टस मतलब क्लॉकवाइज एस नो मतलब था सिनिस्टर सिनिस्टर मतलब एंटी क्लॉकवाइज હવે આપણે જોવાનું આ નક્કી કેવી રીતે થાય તો આ કાર્બન છે એની ચાર બાજુ છે જેને આપણે અસમ કાર્બન કિરાલ કાર્બન કહેતા તો હવે અહીંયા સીઆઈપી રૂલ્સ પ્રાયોરિટી રૂલ્સ તરીકે ને સિક્વન્સ રૂલ પ્રાયોરિટી રૂલ્સ સીઆઈપી રૂલ્સ સીએપી સાયન્ટિસ્ટોના નામ પરથી કાન ઇનગોલ્ડ અને પ્રિલોગ આ ત્રણ સાયન્ટિસ્ટોએ જે નિયમ બનાવેલા અગ્રિમતા પ્રાયોરિટી કોને પહેલા આપવી તો અગ્રિમતા ક્રમ દર્શાવવા માટે આપણે એમાં ચાર નંબરનો અગ્રિમતા ક્રમ જે છે એને કમ્પેરિઝન થી આપણે આગળ આર ને એસ વિન્યાસ નક્કી કરીશું એ પહેલા આપણે નંબર આપી આ એક છે આ બે છે આ ત્રણ છે ને આ ચાર છે તો ચાર નંબરના પર હાથ મૂકવાનો અને પછી જોવાનો કે ઘડિયાળની દિશામાં છે કે એન્ટી ક્લોકવાઇઝ કે ક્લોકવાઇઝ રીતે તો સમઘડી કેવી છે મળી તો આ એક બે ને ત્રણ એમ જોવાનું તો આ એક બે ત્રણ સમઘડી કહેવાય બરાબર પરંતુ જો આવું હોતે અહીંયા બે હોતે અહીંયા ચાર હોતે અહીંયા ત્રણ હોતે તો આપણે જોતે તો આપણે એક થી બે ત્રણ તરફ બરાબર અહીંયા આના પર પણ આપણી દિશા એક બે ત્રણ ની કેવી થાય એન્ટી ક્લોકવાઇઝ તો આમ ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ ચાર નંબર પર હાથ રાખીને આપણે નક્કી કરી શકશું જો ચાર નંબર એટલે કે જે સૌથી નીચો અગ્રિમતા ક્રમ છે ચાર એ ઊભી લાઇનમાં હોય આ જે લાઇન છે એને ઊભી લાઇન કહેશું આ જે છે આપણે આડી લાઇન ગણાશે એટલે ઊભી લાઇનમાં હોય અને સમઘડી દિશા હોય તો આપણે એને આર વિન્યાસ કહેશું અને જો વિષમઘડી દિશામાં હોય તો એ એસ વિન્યાસ કહેશું જો ચાર નંબર મતલબ નીચો અગ્રિમતા ક્રમ ચાર એ જો આડી લાઇનમાં હોય તો સમઘડી હોય ત્યારે એસ વિન્યાસ તરીકે લેશું વિષમઘડી હોય ત્યારે આર વિન્યાસ તો આપણે થોડા ઉદાહરણ દ્વારા સમજીએ નંબરિંગ આપો સીએપી રૂલ મુજબ તો સૌથી પહેલા પરમાણુ ક્રમાંક જોવાનો પહેલા પરમાણુનો જેનો સૌથી વધુ હશે નંબર 1 મળશે જો પરમાણુ ક્રમાંક સમાન હોય બે પરમાણુના પહેલા તો બીજાના જોવાના જો બીજાના સમાન હોય તો ત્રીજાના જોવાના દ્વિબંધ ત્રિબંધ હોય તો દ્વિબંધ કરતા ત્રિબંધને વધુ સ્થાન આપશો એટલે અગ્રિમતા તો અહીંયા ધ્યાન દઈએ સૌથી મોટો પરમાણુ ક્રમાંક અહીંયા કાર્બન છે અહીંયા કાર્બન છે અહીંયા ઓ છે અહીંયા એચ છે એટલે એચ વાળો ઓ વાળો ઓક્સિજન મોટો ગણાશે કારણ કે આઠ નંબરનો પરમાણુ ગણાશે કાર્બન છ નંબર ગણાશે અને એચ છેલ્લે છે એટલે ચાર નંબર આવશે એટલે પહેલેથી અહીંયા ચાર લખી દઉં છું આ પહેલો નંબર હવે આ બંનેમાં સી છે પરંતુ મિત્રો જોવાનો પહેલું સમાન હોય ત્યારે બીજું જોવાનું હાઇડ્રોજન છે અહીંયા ઓક્સિજન છે એટલે ઓક્સિજન હાઇડ્રોજન કરતા મોટા હોવાથી બીજો નંબર આમને મળશે ત્રીજો નંબર આમને મળશે તો મિત્રો હવે આપણી પાસે એક બે ત્રણ ચાર નંબર લાગી ગયા ચાર નંબર પર હાથ મૂકો ઘડીની દિશા જુઓ કારણ કે આપણી પાસે આ ત્રણ નંબર આ એક નંબર ના બે નંબર એટલે આપણે આ રીતની દિશા આપણી આવે છે ચેક કરો એક બે અને ત્રણ એટલે આ જે દિશા છે એન્ટી ક્લોકવાઇઝ છે વિષમ ઘડી છે પ્લસ આપણી આડી લાઇનમાં ચાર નંબર છે આડી લાઇન અને વિષમ ઘડી એટલે આપણો આર વિન્યાસ આવશે એટલે પહેલાનો જવાબ આપણો આર આવશે બીજા પર આપણે ધ્યાન દઈએ નંબરિંગ આપીએ હવે અહીંયા આપણી પાસે નંબરિંગમાં આપણે ધ્યાન દઈએ તો આ નંબર એક હવે અહીંયા સી એચ થ્રી છે અને સી ટુ એચ ફાઇવ છે તો મિત્રો આ જે છે એમાંથી મોટું ઇથાઇલ ગ્રુપ રહેશે અને નંબર ટુ મળશે આ નંબર થ્રી મળશે અને આ નંબર ફોર મળશે ફોર આડી લાઈન સોરી ઊભી લાઈન મળશે હવે દિશા જુઓ તમારે એક પછી આ બે આવે છે પછી ત્રણ તમારે આ દિશા આવે છે તો આ દિશાને આપણે શું કહેવાય આવી તેમ જતો એન્ટી ક્લોકવાઇઝ જ કહેવાય તો ઊભામાં એન્ટી ક્લોકવાઇઝ ઊભી લાઈનની અંદર વિષમ ઘડીને આપણે એસ વિન્યાસ કહેશું એટલે આનો જવાબ એસ આવશે મિત્રો અહીંયા ધ્યાન દઈએ જયારે આ સીએચ ઓ અને સીએચ ટુ એચ હોય ત્યારે કમ્પેરિઝનમાં વિદ્યાર્થીઓ ઘણી વખત માર ખાઈ જાય છે ધ્યાન દેવું કારણ કે નંબરિંગ વન આને આપી દે છે સીએચ ઓ સીએચ ઓ પાછળ એચ છે એવું સમજીને અમને નંબર વન આપશે પણ મિત્રો આની અંદર સીએચ ઓ માં સી ઓ ડબલ બોન્ડ આવે છે અંદર અને સીએચ ઓ માં સિંગલ બોન્ડ છે ડબલ બોન્ડ વાળાનો પહેલા નંબરિંગ લાગે નંબર વન આમને મળશે નંબર ટુ આમને મળશે નંબર થ્રી આને મળશે નંબર ફોર આમને મળશે તો મિત્રો ચાર નંબર ઉપર આપણે હાથ રાખીએ આડી લાઈન છે આડી લાઈન ની અંદર આ રીતનો એક બે ત્રણ એટલે એન્ટી ક્લોકવાઇઝ વિષમ ઘડી છે તો આડી લાઈન ની અંદર વિષમ ઘડી તો આર વિન્યાસ આવશે એટલે આપણો ત્રીજાનો જવાબ આવશે આર ચોથા પર આવીએ મિત્રો
ચાલો સૌથી પહેલા ત્રિબંધ છે એને નંબર મળશે પછી ત્રિબંધને મળશે પછી આ જે છે ઇથાઇલ એમને છેલ્લે આ મિથાઇલને મળશે હવે તો ચાર નંબર ઊભી લાઈનમાં છે અને આ 1 2 3 એટલે આ ક્લોકવાઇઝ થઈ જશે ઊભી લાઈન અને સમઘડી ઊભી લાઈન અને સમઘડી એટલે આર વિન્યાસ આવશે એટલે અહીંયા પણ આપણે આર વિન્યાસ દર્શાવીએ અહીંયા ધ્યાન આપીએ બહુ સમજવા જેવું છે અહીંયા કાર્બન આવે અહીંયા કાર્બન આવે અહીંયા કાર્બન છે અહીંયા ઓક્સિજન છે ઓક્સિજન છે અહીંયા કાર્બન તો પહેલો નંબર આપણે મળશે કારણ કે CO C અહીંયા COO છે બીજો નંબર આપણે મળશે ત્રીજો નંબર આપણે મળશે ચોથો નંબર આપણે મળશે તો ચાર નંબર પર હાથ રાખીશું 1 2 3 આખી આ એન્ટી ક્લોકવાઇઝ છે ઊભી લાઈન આપણે જોવાની અને એમાં એન્ટી ક્લોકવાઇઝ એટલે S વિન્યાસ થશે મિત્રો આ સિંગલ જ્યારે હોય ત્યારે પણ જ્યારે કાર્બન એક કરતા વધુ બ્રાન્ચીસ હોય ત્યારે અમને અલગ પદ્ધતિથી શીખવાનું હોય છે અને અહીંયાથી આ જે ભાગ છે ત્યાંથી ક્રેકિંગ કરવામાં આવે મતલબ આ કાર્બન આ કાર્બન બે કાર્બનનું અલગ અલગ લેવામાં અહીંયા ઉપર સી ડબલ એચ છે એમ જ રાખ્યું અહીંયા એચ અહીંયા ઓ એચ એમ જ રાખ્યું હવે આ ભાગ રહ્યો આખો લેવાશે કારણ કે આ સી છે અહીંયા સી એચ અને ભેગું પણ લખી શકાય ઓ એચ અને સી ડબલ ઓ એચ આવી રીતે લખી શકાય તમે અને સી ડબલ ઓ એચ ને આવી રીતે સાઈડમાં પણ લખી શકો ગમે તે લખો મિત્રો સેમ કન્ડિશન અહીંયા આવશે આ સી ડબલ ઓ એચ જે છે એને હું પહેલા લઉં છું પછી અહીંયા ઓ એચ છે અહીંયા એચ છે ને અહીંયા અમે હમણાં કીધું સી એચ ઓ એચ અને સી ડબલ ઓ એચ આવી રીતે ક્રોસ કરીને લખશો તો પણ તમને મજા આવશે સમજવામાં આમાં પણ એવું કરી શકો તો મિત્રો ધ્યાન દઈ નંબરિંગ સિસ્ટમ મુજબ આપણે પહેલાને આપણે નંબરિંગ આપીએ તો આમાં પહેલો નંબર આપણે મળશે અહીંયા સી એચ અને સીઓ છે બીજો નંબર આપણે મળશે ત્રીજો નંબર આપણે મળશે અને ચોથો નંબર આપણે મળશે તો ચાર નંબર અને 1 2 3 ઊંધી દિશા છે આડી લાઈનમાં આડી લાઈન વિષમઘડી આર ગણાશે એટલે તમારો આ આર વિન્યાસ કહેવાશે મિત્રો અહીંયા ધ્યાન દઈએ આમાં પણ એવું ચેક કરીએ આપણે નંબર 1 આપણે મળશે નંબર 2 આપણે મળશે નંબર 3 આપણે મળશે નંબર 4 આપણે મળશે આડી લાઈનમાં 4 છે અને 1 2 3 આ રીતનું ચાલે છે આમાં પણ તો 1 2 3 એને 4 લાઈન પર આગળ રાખીએ આડી લાઈન 4 નંબર પર આ છે બરાબર છે અને વિષમ ઘડી છે આ પણ આર ગણાશે મિત્રો ધ્યાન દેવું આમાં કાર્બન નંબરિંગ આપવા પડે બે બાજુ સેમ છે એટલે તમે 1 2 3 4 નંબર આપો તો બીજો ત્રીજો એટલે અહીંયા 2R અહીંયા 3R એટલે આમનો વિન્યાસ લખવો હોય તો 2R 3R આ સિસ્ટમથી લખી શકાય ચાલો હવે એવા જ આપણે બીજા વધારાના ઉદાહરણો જોઈએ નંબરિંગ પહેલા આપી દેવાનું બે બાજુ સીએલ જ આવે છે અહીંયા પણ સીએલ આવશે જો અહીંયા કોઈ મોટું હોય તો એ પ્રમાણે નંબર લાગે દાખલા તરીકે હું પહેલા આને નંબર આપું છું 4 ચાલો આમાં પણ ઓએ સી ડબલ ઓએચ છે ઓએચ ઓએચ છે એટલે તમે ઉપરથી આપો કે નીચેથી બી સેમ જ રહેશે પરંતુ હવે જ્યારે આ બેવું આવે ત્યારે ખાસ ધ્યાન દેવું મિત્રો કારણ કે આપણે ટેવ પડી ગઈ છે ઉપરથી નંબર આપવાના આપણે આ રીતે નંબર આપશું એટલે આપણે રોંગ થઈ જશું મિત્રો રીઝન છે કારણ કે એન કરતા ઓનો પરમાણુ ક્રમાંક વધુ છે એટલે અહીંયાથી નંબરિંગ આ રીતનો નંબરિંગ થશે ચાલો ડાયરેક્ટ લખું છું નંબર 1 તમારે આની અંદર આપવો હોય તો સીએલ ને અપાશે બીજો નંબર આખી મોટી બ્રાન્ચ હોય એને મળે ત્રીજો નંબર આમને મળે અને ચોથો નંબર આમને મળે તો હવે તમારે ચાર નંબર આડી લાઈનમાં છે 1 2 3 એટલે આખી આ રીતની સમઘડી છે આડી લાઈનમાં સમઘડી આડી લાઈન સમઘડી એટલે S થઈ જશે એટલે બીજા નંબર ઉપર S એટલે હું અહીંયા 2S લખીશ હું જવાબ કેવી રીતે લખવાનું ત્રીજા પર આવી અહીંયા આ કાર્બનને હવે બનાવીએ તો નંબર 1 સ્ટીયર ને મળશે નંબર 2 આ મોટી બ્રાન્ચ છે એમને મળશે બરાબર છે નંબર 2 આ જે છે ને નંબર 3 આ જે આપણી પાસે મિથાઇલ ગ્રુપ છે એમને મળશે નંબર 4 H ને મળશે સમજીએ તો નંબર 1 પછી આ બ્રાન્ચ 2 એટલે આ રીતનું આખું થયું આ ચાર નંબર ને 3 એટલે આ જે છે સમઘડી દિશા છે આડી લાઈન સમઘડી દિશા અને આડી લાઈન S થશે એટલે 3S તમારો આવશે 2S 3S આમનો થઈ જશે કારણ કે 1 2 3 તમારું જે છે નંબરિંગ આ પ્રમાણે છે ચાલો જો આવી રીતે છોટું પાડીને બી કરી શકો હવે જો અહીંયા નંબર 1 આપણે મળશે નંબર 2 આપણે મળશે નંબર 3 આ આગળની બ્રાન્ચ આખી મોટી હોય એમને મળે નંબર 4 આપણે મળે તો હવે 4 પર હાથ રાખીએ તો આ 1 2 3 લાખી આમ ઉલટી દિશા છે એન્ટી ક્લોકવાઇઝ આડું આડી લાઈન એન્ટી ક્લોકવાઇઝ એટલે આર વિન્યાસ થશે એટલે 2R
सेम અહીં આવી ગયા નંબર 1 આમને મળશે નંબર 2 આમને મળશે નંબર 3 જે છે એ જ રહેશે નંબર 4 આ રહેશે તો અહીં આ રાખીએ 1 2 3 એટલે 1 2 3 એટલે સમઘડી દિશાને આડી લાઈન સમઘડી દિશાને આડી લાઈનમાં s થશે એટલે 3s આ સેમ જ છે વર્ડ છે પણ અહીંયા ટ્રાન્સફર થઈ ગયું છે મેસો કમ્પાઉન્ડ થઈ ગયું એટલે અહીંયા એમ તો બદલી જશે આમાં ધ્યાન દઈએ ऊपर पहला सीखिए 2 માં નંબર 1 આપણે મળશે પછી નંબર 2 આ બ્રાન્ચિસ નંબર છે નંબર 3 આપણે મળશે નંબર 4 આપણે મળશે આ ચાર નંબર 1 2 3 એટલે આ એન્ટી ક્લોકવાઇઝ થયું કેવાય અને આડી લાઈન આડી લાઈન આડી લાઈન માં એન્ટી ક્લોકવાઇઝ આર એટલે 2r મિત્રો ઊભી લાઈન માટે હવે જોઈ સોરી આગળ ત્રણ નંબર માટે જોઈએ તો નંબર 1 આપણે મળશે નંબર 2 આપણે મળશે નંબર 3 આપણે મળશે નંબર 4 આપણે તો હવે જુઓ આ 1 2 3 લા સમઘડી આડી લાઈન માં સમઘડી s થશે એટલે અહીંયા 3s થશે તો આ પ્રમાણે આપણે આ વિન્યાસ નક્કી થાય છે હું સમજવા જેવું છું હું અહીંયા કેવી રીતે કામગીરી કરું છું એ મિત્રો તો આ તારેશ વિન્યાસ આની પ્રેક્ટિસ હજી વધુ કરશો તો મેક્સિમમ તમને આવડશે ડીએલ વિન્યાસ ખૂબ ઈઝી છે કારણ કે ડાયરેક્ટ કમ્પેરીઝન સાપેક્ષ વિન્યાસ તરીકે આને ઓળખવામાં આવે આ બાજુને આપણે જમણી બાજુ કહેવા ડાબી આ ડીએલ વિન્યાસ ખાસ કરીને કાર્બોહાઇડ્રેટ અને એમિનો એસિડ માટે વપરાય એના ગોઠવણી કે કાર્બોહાઇડ્રેટ અને એમિનો એસિડ એમાં કાર્બોહાઇડ્રેટનો OH સમૂહ અને એમિનો એસિડનો NH2 સમૂહની ગોઠવણીને ધ્યાનમાં લઈને કરવામાં આવે જો આ OH છે તેવી રીતે એક NH2 વાળું ઉદાહરણ પણ લીધું હવે તમારી પાસે આ કાર્બનની ડાબી જમણી બાજુ ચેક કરવા જો OH અત્યારે જમણી બાજુ છે તો એને કેપિટલ D વડે દર્શાવવામાં આવશે જો OH અહીંયા ડાબી બાજુ છે તો એને L વડે દર્શાવવામાં આવશે અહીંયા NH2 જમણી બાજુ છે તો જમણી હોય ત્યારે મે D એમિનો એસિડ થઈ જશે અહીંયા ડાબી છે તો L એમિનો એસિડ થશે મતલબ કાર્બનની જમણી બાજુ હોય ક્રિયાશીલ સમૂહ OH કે NH2 તો એને D કહેવાશે ડાબી બાજુ હશે તો L કહેવાશે અહીંયા D અને L નો મતલબ ડેક્સ્ટ્રો લિવો નથી થતો મિત્રો ડેક્સ્ટ્રો અને લિવો એ બંને આખી અલગ વસ્તુ છે કારણ કે ડેક્સ્ટ્રોલિઓ એ કોણાવર્તન દર્શાવશે આ ગોઠવણી દર્શાવશે ડેક્સ્ટ્રોલિઓ નક્કી કરવો હોય તો પોલારીમીટર નામના સાધનનો ઉપયોગ કરવો પડે જ્યારે આ ડાયરેક્ટ તમે સૂત્ર બંધણીય સૂત્ર પરથી નક્કી કરી શકો ડાબી જમણી બાજુ પરથી નક્કી કરી શકશો જ્યારે પહેલામાં કોણાવર્તન ડાબી બાજુ જમણી બાજુ થાય બંને અલગ વસ્તુ છે સ્મોલ ડીએલ અને કેપિટલ ડીએલ બંને અલગ છે કેપિટલ ડીએલ જે છે આ એકબીજાના ઇનેન્શિયમર્સ થઈ જશે આ બંને એકબીજાના ઇનેન્શિયમર્સ તરીકે કામ કરશે પ્રતિબિંબીઓ તરીકે બરાબર ખાસ ધ્યાન દેવું કેપિટલ ડીએલ અને સ્મોલ ડીએલ બંને અલગ છે કેપિટલ ડીએલ આપણી આંખ નક્કી કરશે ટૂંકમાં સમજવા જેવું અને સ્મોલ ડીએલ આપણી આંખ નક્કી નહીં કરે એ મશીન નક્કી કરશે પોલારીમીટર નામનું સાધન વડે એને નક્કી કરવામાં આવે છે જ્યારે આ તમે સીધી રીતે નક્કી કરી શકશો તો આરએસ વિન્યાસ અને ડીએલ વિન્યાસ ખૂબ ટૂંકમાં આપણે ભણ્યા પણ મને એવું લાગશે કે આમાં તમે સમજી શકાવ છો છતાં કોઈ તકલીફ હોય તો મેં કીધું આપણી જે સિસ્ટમ છે સિસ્ટમ મુજબ તમે વોટ્સઅપ કરી શકશો